હેલો ફ્રેન્ડ્સ, અત્યારે ખૂબ જ ઠંડી પડી રહી છે તો શરદી ઉધરસ પણ જલ્દી થઈ જતા હોય છે. તો આજે હું એકદમ સ્વાદિષ્ટ અને નિર્દોષ કાવાની રેસીપી લઈને આવી છું, જે ઘરમાં રહેલી જ વસ્તુમાંથી બની જશે અને રોજ 1 કે 2 વાર પીવાથી તમને શરદી ઉધરસમાંથી જલ્દી છુટકારો મળી જશે. સાથે શરીરમાં સ્ફૂર્તિ અને તાજગી લાવી દેશે. તો કાવો બનાવવા માટે મેં અહીં મુખ્ય વસ્તુ તરીકે ફુદીનો, તુલસી અને લેમન ગ્રાસ લીધા છે. આ ત્રણેય વસ્તુને તમે ઘરના ક્યારામાં કે નાના કુંડામાં કોઈ પણ જાતની કેર વગર આસાનીથી ઉગાડી શકો છો. તો તમે અહીં જોઈ શકો છો, મારો ફુદીનો કુંડામાં એકદમ સરસ રીતના થઈ ગયો છે અને એકદમ ફ્રેશ, એકદમ સુગંધી છે. સાથે મેં લેમન ગ્રાસ પણ ક્યારામાં જ ઉગાડ્યું છે. આ કુંડામાં પણ ઉગી શકે છે. આ લેમન ગ્રાસનો ઉપયોગ ઘણી બધી વિવિધ વાનગીઓમાં અને ગ્રીન ટી બનાવવામાં ઉપયોગ થતો હોય છે. હવે આપણે લેવાનું છે તુલસી. તો તુલસી તો આપણા બધાના ઘરમાં હોય જ. તુલસી નાના કુંડામાં પણ સરસ રીતના ઉગી જાય છે. તો ચાલો આ બધી ફ્રેશ વસ્તુ સાથે બીજી કઈ વસ્તુનો ઉપયોગ થશે તે જોઈ લઈએ. તો આ બધાની સાથે કોફી લેવાની છે. ઝાડના બીમાંથી કોફી તૈયાર થાય છે તે બીજને બુંદાણા કહેવાય છે. જો તમારી પાસે શેકેલા બુંદાણા હોય તો એનો પાવડર પણ લઈ શકો છો, પણ બધા પાસે બુંદાણા હોતા નથી, એટલા માટે હું અહીં કોફી લઈ રહી છું. સાથે હવે સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે અને સ્વાદ પ્રમાણે મરીનો પાવડર લઈશું. હવે એક ટુકડો આદુનો લઈશું. અહીં મેં અડધો ઇંચ જેટલા આદુનો ટુકડો લીધો છે અને સાથે એક લીંબુ લઈશું. અહીં આપણે 2 વ્યક્તિઓને થાય એટલો કાવો બનાવી રહ્યા છે, તો એ પ્રમાણે મેં બધી વસ્તુ લીધી છે. તો ચાલો શરૂ કરીએ કાવો બનાવવાનું. તો ગેસ ઉપર એક પેન મૂકી એમાં 1.5 ગ્લાસ જેવું પાણી ઉમેરીશું. આ પાણીને આપણે એકદમ ગરમ થવા દેવાનું છે. પાણી બરોબર ઉકળી જાય ત્યારબાદ આપણે લેમન ગ્રાસ, ફુદીનો અને તુલસીને ધોઈને ઉમેરી દેવાના છે. લેમન ગ્રાસ ઉમેરવાનું મુખ્ય કારણ એ છે કે શરદી ખાંસીમાં જો તમને શ્વાસ લેવાની તકલીફ થતી હોય તો એમાં ઘણી રાહત થાય છે, કારણ કે એમાં વિટામિન સી હોય છે. સાથે ઊંઘ પણ સારી આવે છે, નસો અને મસલ્સને રિલેક્સ કરે છે, કોઈ પણ તણાવ ઓછો થાય છે અને મૂડ ફ્રેશ થાય છે. સાથે હવે સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દેવાનું છે. તો 5 ચમચી જેવું મીઠું ઉમેરીશું અને સાથે મરીનો પાવડર પણ ઉમેરી દઈશું. તો અહીં 5 ચમચી જેટલો મરીનો પાવડર ઉમેર્યો. જો તમને વધારે તીખાશ ભાવતી હોય તો વધારે પણ ઉમેરી શકો છો. તમે તમારી તાસીર પ્રમાણે મરીનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે કોફી ઉમેરવાની છે. તો હું અહીં અડધી ચમચી જેટલી કોફી ઉમેરી દઈશ. વધારે ઉમેરવી હોય તો 1 ચમચી જેટલી લઈ શકો છો. તમારે તમારા શરીરની તાસીર પ્રમાણે ઉપયોગ કરવો. તો અહીં પાણી છે એ ડાર્ક કલરનું થઈ જાય એટલી કોફી ઉમેરીશ. તો હવે આપણે અડધો ઇંચ આદુના ટુકડાને પણ ખમણીને ઉમેરી દઈશું. અહીં આપણે જેટલી વસ્તુ લીધી છે એ બધી શરદી, ઉધરસ, કફમાં ઘણી બધી રાહત આપશે અને તમારા શરીરમાં સ્ફૂર્તિ અને તાજગી લાવશે. તો ફ્રેન્ડ્સ, તમે આ જરૂરથી બનાવજો, કારણ કે આ એકદમ સ્વાદિષ્ટ છે, સાથે નિર્દોષ પણ છે. જેમની કફ પ્રકૃતિ છે એ લોકો શિયાળામાં જ નહીં પરંતુ ચોમાસામાં પણ આ કાવો પીવાનું રાખશે તો શરદીમાં તો રાહત થશે જ. સાથે આ બધામાં એન્ટીઓક્સિડન્ટ તત્વો રહેલા હોવાથી રોગપ્રતિકારક શક્તિમાં પણ વધારો થશે, વજન ઘટશે, ત્વચામાં નિખાર આવશે અને ઘણા બધા ફાયદા થશે. હવે આ પાણીને આપણે 3 થી 4 મિનિટ માટે ઉકાળવાનું છે, એટલે બધી ફ્લેવર પાણીમાં એકદમ સરસ રીતના બેસી જાય. તો 3 થી 4 મિનિટ પછી આપણો કાવો રેડી છે. તો હવે ગેસ બંધ કરી દઈશું અને એક ગરણીથી ગાળી લઈશું. હજી આપણે લીંબુ ઉમેરવાનું બાકી છે, એટલે આપણે છેલ્લે સર્વ કરવાનું છે. લીંબુ જ્યારે કાવો ઉકળતો હોય ત્યારે નથી ઉમેરવાનું, જ્યારે આપણે સર્વ કરીએ ત્યારે ઉપરથી ઉમેરવાનું હોય છે. લીંબુમાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં હોય છે, એટલે તમારે શરદીમાં તો ખાસ લેવું જોઈએ. તો તમે અહીં જોઈ શકો છો, ગરમા ગરમ કાવો તૈયાર છે. સાથે એનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. તો આપણે બંને ગ્લાસમાં સર્વ કરીશું. સાથે લીંબુ પણ ઉમેરી દઈશું. લીંબુ ઉમેરવાથી આ કાવાનો ટેસ્ટ અને ગણો વધી જાય છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી? જો તમારા ઘરમાં કોઈને શરદી ઉધરસ થઈ હોય તો આ કાવો બનાવીને જરૂરથી પીવડાવજો. તો ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલ કિચન સિરીઝને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું આવી જ એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.